મિત્રો, તમને ખબર છે, આજકાલ આ વરસાદનું ને કંઈ નક્કી જ નથી. સાચી વાત ને? ક્યારેક આવે, ક્યારેક ના આવે. અરે ક્યારેક તો તડકો મૂકે. ચોમાસામાં તડકો, કેવું અજીબ લાગે નહીં? આ વરસાદ જાણે નાટક કરતો હોય એવું નથી લાગતું? મને એવું લાગે છે. અને એટલે જ મેં મારા આજના કાવ્યનું શીર્ષક રાખ્યું છે કુદરતનો અભિનેતા. હું ભવિની પટેલ પ્રેમાક્ષી. ચાલો મિત્રો, સાંભળીએ આજનું કાવ્ય કુદરતનો અભિનેતા. અટકી અટકીને વરસાદ વરસે છે, અટકી અટકીને વરસાદ વરસે છે, ધરતી સાથે જાણે સંતા કુકડી રમે છે, ધરતી સાથે જાણે સંતા કુકડી રમે છે. એકવારમાં ધરતીને અધૂરી ભીંજવે છે, એકવારમાં ધરતીને અધૂરી ભીંજવે છે, આખે આખી ભીંજાવા માટે તરસાવે છે. અમસ્તા જ વાદળોનો ગડગડાટ કરાવે છે, વીજળી કરી જોવે ક્યાં વરસવાનું બાકી છે, એ વીજળી કરી જોવે ક્યાં વરસવાનું બાકી છે. ફરીના આવશે એવું થોડું વરસી થંભે છે, ફરીના આવશે એવું થોડું વરસી થંભે છે. અચાનક આવીને સૌને છેતરી ભીંજવે છે, અચાનક આવીને સૌને છેતરી ભીંજવે છે. ઘડીકમાં ગાંડો તૂર તો ઘડીકમાં સાવ શાંત વરસે છે, ઘડીકમાં ગાંડો તૂર તો ઘડીકમાં સાવ શાંત વરસે છે. જાણે કુદરતનો શ્રેષ્ઠ અભિનેતા એ ખુદને માને છે. વરસાદ જાણે કુદરતનો શ્રેષ્ઠ અભિનેતા હોય એમ એ ખુદને માને છે. સાચી વાત ને મિત્રો? મારા કાવ્યને સાંભળવા બદલ થેન્ક યુ સો મચ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.